તેઓ સ્ટેટ લેવલ ગોલ્ડ મેડલિસ્ટ છે સ્ટેટ લેવલના ગોલ્ડ મેડલિસ્ટ છે એમનું ઇન્ટ્રોડક્શન આપણે પછીથી વ્યવસ્થિત જોઈશું અને ત્યારબાદ એમની પણ સ્ટોરી સાંભળીશું થેન્ક યુ સો મચ ઓલ ડિગ્નિટરીઝ બધા અચીવર્સને આપણે સારી રીતના નારી સન્માનનું અવોર્ડ આપ્યો અને નેક્સ્ટ યર શક્તિને બિરદાવે છે અને તેમનું નારી ગૌરવ સન્માનથી નવાજેલા છે તો માલતીબેનને તેમની સ્ટોરી સક્સેસ સ્ટોરી વિશે બે શબ્દ કહેવા વિનંતી Dignitaries of the dais, સુરતની બધી બહેનો જેમનો લેડીઝ વિંગ તરફથી સન્માન થયું છે એ બહેનો અને મિત્રો હું કંઈ મારી સ્ટોરી આજે તૈયાર કરીને નથી આવી અને મારા પછી બીજા 10 બહેનોને બોલવાની છે એટલે હું 5 મિનિટ નહીં લઈશ હું 2-3 મિનિટમાં જ પતાવી દઈશ સૌ પ્રથમ લેડીઝ વિંગના બધા કાર્યકરોનો હું આભાર માનું છું કે જેમણે મને સન્માનને યોગ્ય માની મારી સ્ટોરી તો 75 વર્ષની છે એટલે બહુ લાંબી થઈ જાય એટલે છેલ્લા 10 વર્ષમાં મેં શું કર્યું છે હું એવું કહેવા માગતી નથી કે મેં 50,000 ડિલિવરી કરી છે અને સેંકડો ઓપરેશનો કર્યા છે કે આ બધું મારે મારી સ્ટોરીમાં કહેવું નથી હું કેવી રીતે ડૉક્ટર બની અને શું થયું નહીં તો રાત પડી જશે મારી સ્ટોરી સાંભળતા એટલે છેલ્લા 10 વર્ષમાં હું પ્રેક્ટિસ તો કરતી જ હતી પરંતુ એક સમય એવો આવ્યો કે મેં અને મારા હસબન્ડે એવું વિચાર્યું કે હવે આપણે રિટાયર થઈ જઈએ કે લગભગ 65 વર્ષની ઉંમરે તો અમે લોકો અમેરિકા ગયેલા અને ત્યાંથી પાછા આવ્યા પછી અમારે રિટાયરમેન્ટનો પ્લાન હતો પરંતુ આવ્યા પછી તરત જ મારા હસબન્ડને પેન્ક્રિએટિક કેન્સર સ્ટેજ 4માં ડિટેક્ટ થયું અને બધા જ સમીકરણો બદલાઈ ગયા મારી લાઈફમાં એટલે રિટાયરમેન્ટ થઈને અમારા જે કામો અમને જે ગમતા હતા એ કરવાને બદલે મેં પાછું વિચાર્યું કારણ કે એમની ટ્રીટમેન્ટ દરમિયાન અને એમના મૃત્યુ પછી લગભગ 1 વર્ષ સુધી હું ફિઝિકલી અને મેન્ટલી ખૂબ ભંગી પડી હતી પરંતુ પછી મને થયું કે આટલી સરસ જિંદગી જીવ્યા પછી હવે આવું ભાંગીને કે ઘરમાં બેસીને કે ડિપ્રેસ થઈને જીવવું એના કરતાં મારે કંઈક કરવું જોઈએ તો મેં નક્કી કર્યું કારણ કે મેં બહુ બધું વર્ક કરેલું આટલી બધી ડિલિવરીઝ કરાવેલી મારી દીકરી પણ ડૉક્ટર છે એ પણ સેટલ થઈ રહેલી એટલે અમે રિટાયરમેન્ટ લેવાના હતા પણ પછી મારે જો મારા હસબન્ડ વગર મારે જીવવું હોય તો મારાથી મારી પ્રેક્ટિસ છોડી ન દેવાય એવું મેં નક્કી કર્યું અને ત્યાર પછી મને લાગ્યું કે આટલી બધી બહેનોનું એડોલેસન્ટ ગર્લ્સ માટેની બુક લખી પ્રેગ્નન્સી વિશેની બુક લખી અનેક બુકો લખી જેનાથી હું મારી પ્રેક્ટિસ દરમિયાન પેશન્ટને ટ્રીટમેન્ટ જોડે પ્રિવેન્ટિવ આસ્પેક્ટ પણ હું શીખવાડતી ગઈ તો મને થયું કે 35 વર્ષ પછીની જે બહેનો છે જે લોકોને મેનોપોઝ આવવાનો છે અને મેનોપોઝ દરમિયાન અને મેનોપોઝ પછીના જે પ્રોબ્લેમ્સ છે તો અત્યારે કેવું છે કે દરેક ગાયનેકોલોજીસ્ટ હોય એ ક્યાં ડિલિવરીમાં બિઝી હોય ક્યાં ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટમાં બિઝી હોય ક્યાં તો પછી એન્ડોસ્કોપી કે સર્જરી કરતા હોય તેમાં હોય તો મને કશું નહોતું કરવું પરંતુ મને 35 વર્ષ પછીની એટલે કે મેનોપોઝલ લેડીઝને ટ્રીટમેન્ટ હું કરું અને એનું કાઉન્સેલિંગ કરું એવો વિચાર આવ્યો તો 67 વર્ષની ઉંમરે મેં મેનોપોઝ પ્રેક્ટિશનર માટેની એક એક્ઝામ આપી અને એમાં મેં પાસ થઈ અને પછી મેનોપોઝ પ્રેક્ટિશનર તરીકે લગભગ મેં 7 વર્ષ કામ કર્યું ક્લબ 35+ એક ઇન્ડિયન મેનોપોઝ સોસાયટીની એક એના મિજાઇકલ ચાલતી ક્લબ છે જેનો મુખ્ય હેતુ સ્ત્રીઓની શારીરિક માનસિક સામાજિક અને આધ્યાત્મિક એ તંદુરસ્તી માટેનું અવેરનેસ લાવવાની જાગૃતિ લાવવાની છે તો મને થયું કે જો હું મેનોપોઝની પ્રેક્ટિસ કરું તો આ ક્લબ દ્વારા સમાજમાં ઘણી બધી બહેનો સુધી હું પહોંચી શકું અને ઘણી બધી બહેનોને ફિટનેસના પાર્ટ ભણાવી શકું એ લોકોને ડિપ્રેશનમાં કારણ કે 35 વર્ષ કે 40 વર્ષ પછી બહેનોના માથે 3 જનરેશનની જવાબદારી હોય છે
એમના બાળકો મોટા થતા હોય, એમના હસબન્ડ પ્રોફેશનમાં આગળ હોય અને ધંધા માણસ હોય, તો તે વખતે એ લોકોની હેલ્થ સાચવવાની ત્યાં ફુરસદ નથી, ત્યાં એ લોકો એટલા અવેર નથી. તો એ જ ગ્રુપમાં અવેરનેસ લાવવા માટેનું હું વિડીયો ચર્ક્યું અને ક્લબ 35+ સ્ટાર્ટ કર્યો, જેમાં અમે બધાને ખબર છે કે અમે ત્યાં જાગૃતિના કાર્યક્રમો કરીએ છીએ, એ ઉપરાંત એક અમે એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ કરીએ છીએ. અને એ પ્રોગ્રામ પાછળનો હેતુ એ છે કે અમે માનીએ છીએ કે ડાન્સ ઇઝ એન એક્સરસાઇઝ, તો એને એક્સરસાઇઝ સાથે ઘણી બધી બહેનો હાઉસવાઈફ હોય છે તો એ લોકોને બીજી કોઈ એક્ટિવિટી હોતી નથી, તો એ લોકો ડિપ્રેશનમાં જાય છે. તો આ પ્રોગ્રામ દરમિયાન મેં એવું ઓબ્ઝર્વ કરેલું કે 2 મહિના પહેલાંથી એ લોકો બધા પ્રેક્ટિસ કરે, પ્રોગ્રામ કરે અને પ્રોગ્રામ પછી એની વિડીયો જુએ, એટલે લગભગ વર્ષના 6 મહિના સુધી એ લોકો યુફોરિયામાં રહે. એટલે મને આ બધી એક્ટિવિટી ખૂબ ગમે છે અને એ સાથે મને પોતાને બી મારો કોન્ફિડન્સ વધતો હોય એવું લાગે છે. અને ઘણી બધી બહેનોને મેં ટ્રાન્સફોર્મ થતા જોઈ છે કે એ લોકોમાં કોઈ દિવસ સ્ટેજ પર નહીં આવ્યું, કેટલીક બહેનોનું આરંગેતરમ થઈ ગયું હોય પણ 30 વર્ષથી એ લોકોએ કંઈ નહીં કર્યું હોય, તે પાછા ડાન્સ કરે છે. તો મને આ બધી એક્ટિવિટી ખૂબ ગમે છે અને ક્લબની એક્ટિવિટી દરમિયાન સિવાય પણ હું ફોટોગ્રાફી શીખું છું, ક્લાસિકલ મ્યુઝિક શીખું છું, કંઈક ને કંઈક શીખતી રહું છું અને હવે પછી ગાર્ડનિંગ શીખવાની છે. થેન્ક યુ. થેન્ક યુ સો મચ માલતીબેન. માલતીબેન એક ભૂલી ગયા, 70 વર્ષે એમણે સ્વિમિંગ શીખ્યું હતું. અને મારા 3 પગનું 3 જોઈન્ટનું રિપ્લેસમેન્ટ થઈ ગયું છે અને છેલ્લા 10 વર્ષમાં મેં મારું વજન 94 હતું એમાંથી 72 ઉતર્યું. ખૂબ જ મૃદુ સ્વભાવ ધરાવતા અને નવયુવાનોની શરમાવેલી થોડી સ્ફૂર્તિ ધરાવતા એવા શ્રી મીનાબેન માંડલેવાલા, કે જેઓ 5 ચેરપર્સન રહી ચૂક્યા છે અને ફિઝિયોથેરાપિસ્ટ તરીકે તેઓ ઘણી બધી હોસ્પિટલોમાં સેવા બજાવી ચૂક્યા છે. તેઓ અથવાળીયા જીવાલિકા વિભાગ ખાતે પોતાનું ક્લિનિક ચલાવે છે અને SGCCI તેમની આ કામગીરીને બિરદાવે છે. તો આઈ રિક્વેસ્ટ મીનાબેન, પ્લીઝ ગીવ યોર સ્ટોરી ટુ ઓડિયન્સ. ઓલ ધ ડિગ્નિટરીઝ ઓન ધ ડાયસ, ઇન્વાઇટેડ ફ્રેન્ડ, સો થેન્ક યુ સધર્ન ગુજરાત ઓફ ચેમ્બર કેટરિંગ ફોર ઇન્વાઇટિંગ મી હિયર ફોર અ ગ્રાન્ડ ઓકેઝન એન્ડ ઇટ ઇઝ અ મેમોરેબલ ઓલસો. As a physiotherapist, my journey for completing 50 years of practice, I have enjoyed my work, but it was tough, requiring hard work, strength and sincerity. When I work at Mumbai, just listen to this thing very carefully. NGM Hospital, I was working for 1967 to 1970 and also home visits. Nobody addressed me as a Malishwala Ben, Mumbai Ma. They always addressed as a Kasratwala doctor has come. Marathi sathe to Meena Ben, Kasratwala doctor alai, basa tumi, dada, Meena Ben alai, asa. But ikade, when I came to Surat in 1970 after marriage, always addressed as a Malishwala. માલિશવાલા આવ્યા છે, માલિશવાલા બેન આવ્યા છે. ઇવન ડોક્ટર્સ યુઝ ટુ સે પિક્ચરમાં જાઓ, પાર્ટીમાં જાઓ, રસ્તામાં ચાલતા જાઓ તો ડર જ લાગે કે હમણાં બોલાવશે માલિશવાળા બેન. તમે આવતા હતા ને મારા ઘરે કરવા, મને તો એમ જ થાય કે ક્યારે અહીંયાથી ભાગી જાઉં. સો આઈ સ્ટાર્ટેડ માય કેરિયર સુરત જનરલ હોસ્પિટલ એન્ડ વેન માય સેલ્ફ એન્ડ ડોક્ટર ચંદ્રકાંત મોદી ન્યૂ ઓલ ધીસ, કે આ બધું માલિશવાળા થઈ રહ્યું છે, આપણે સુરતના ડૉક્ટર્સને બોલાવીએ. એટલે અમે ફોરમ ફિઝિયોથેરાપી અંબાજી રોડ પર ક્લિનિક ચાલુ કર્યું, સુરતના બધા ડૉક્ટર્સને બોલાવ્યા, ખાસ કરીને ઓર્થોપેડિક અને ન્યુરોફિઝિશિયન્સ, અને એક્સપ્લેઇન ધેમ વોટ ઇઝ ફિઝિયોથેરાપી
It is a combination of exercise therapy and electrotherapy. And it is very essential to know what treatment we give. So slowly people started to understand, and also media also came into picture. Dr. Ali Irani, a physiotherapist, was selected as a coach of the Indian cricket team for sports. અને આમાં જુદી જુદી બ્રાન્ચીસ પણ આવી ગઈ સ્પોર્ટ્સમાં, સ્પોર્ટ્સ ઇન્જરીમાં, એન્ટીનેટલ, પોસ્ટનેટલ એક્સરસાઇઝ અને જુદી જુદી મેથડ્સ પણ આવી ગઈ. અને ફોર ફુલી રિહેબિલિટેશન ઓફ એ પેશન્ટ, ફિઝિયોથેરાપી ઇઝ મસ્ટ. ઇટ ઇઝ ઇન્ટ્રોડ્યુસ ઓન અ લાર્જ સ્કેલ ફોર સોસાયટીઝ ગુડ વેલફેર એન્ડ હેલ્થ. એન્ડ ઓલ્સો સજેસ્ટ દેટ અ ફિઝિયોથેરાપી શુડ ટ્રીટ પેશન્ટ sincerely with humanity, understanding, kindness and love. Because we treat patients for a very long period than doctors, and we stay in contact with them mentally and physically. I'm happy that female physiotherapist ratio is more than male physiotherapist, and I prefer to give jobs to female physiotherapists to become a professional entrepreneur. And I would like to thank lovely people of Surat who kept faith in my treatment, all doctors, colleagues and friends. You all have supported me well in my working span of 50 years. I'm Emma Mane, 51 years practice surgeon. I have always treated needy persons without charges. And last but not the least, I have thanked my in-laws who supported me in the time of year 1970. When only few ladies were working. My late husband Dinesh Mandewala also gave support in my difficult times. My two sons Nirmal and Jai, sometimes they must have missed me and understood my problems but never complained. I am so happy that both were lawn tennis champions of their colleges. Thank you, Dikra. My daughter-in-laws Dharti and Tista, and grandchildren Devanshi, Balhar and Kavi, I love you all. But lastly, I should not forget to mention a name, and that is my guru, Janak Bhai. He is a yoga teacher. Because of him, I came to understand the depth of each exercise. જ્યારે એક્સરસાઇઝ કરાવીએ ત્યારે એની સૂક્ષ્મતામાં મસલ શું કામ કરે, જોઈન્ટ પર શું અસર થઈ રહી છે એ મને ઊંડાણમાં સમજ પડી. એટલા માટે આઈ એમ ઓલ્સો થેન્કિંગ હિમ. આઈ એમ કમ્બાઇનિંગ ફિઝિયોથેરાપી વિથ પ્રાણાયામ એન્ડ દેટ ઇઝ ગેવિંગ વેરી ગુડ રિઝલ્ટ. સો થેન્ક યુ સર, થેન્ક યુ ઓલ ફોર ઇન્વાઇટિંગ મી હિયર એન્ડ ગીવિંગ મી ઓનર. થેન્ક યુ સો મચ મીનાબેન, પ્રેસિડેન્ટ શ્રી અને આપણા એક્ઝિબિશનના ચેરમેનને જરા બિઝી શેડ્યુલ હોવાથી આપણે સાથે રજા લઈ ગયા છે. થેન્ક યુ સો મચ સર. હવે આપણે નેક્સ્ટ મહિલા જે આવી રહી છે, અને એક સોસાયટી છે શારદા મહિલા વિકાસ સોસાયટી, તેનું પ્રતિનિધિત્વ આપણે જાગૃતિબેન કરશે, અને એનું ઇન્ટ્રોડક્શન આપવા માટે હું યામિનીબેન સુખડિયાને વિનંતી કરીશ. થેન્ક યુ સ્વાતિબેન. શારદા મહિલા વિકાસ સોસાયટી એટલે ખૂબ જ નારીઓને ઉત્સાહપૂર્વક કામ આપનારી સંસ્થા. 2002 થી દક્ષિણ ગુજરાત, ઝઘડિયા અને તેની આસપાસના ગામોમાં મહિલા અને કિશોરીઓ માટે વિવિધલક્ષી કાર્યક્રમોમાં કાર્યરત છે. આ સંસ્થા સેવા રૂરલનો ના સહયોગથી કામ કરી રહી છે. તેઓ બહેનો માટેની કામગીરી, આર્થિક, સામાજિક અને શૈક્ષણિક પરિસ્થિતિમાં સુધારો થાય તે માટે બનતા પ્રયત્ન કરે છે. સ્ત્રી સશક્તિકરણનું આ સંસ્થા ઉદાહરણ છે. ગ્રામીણ સ્ત્રીઓને ઘેર બેઠા રોજગારી પ્રાપ્ત થાય અને સ્વાભિમાનથી જીવી શકે અને કુટુંબનો વિકાસ કરી શકે તેવી તૈયારી કરાવાય છે. બહેનોનો પાપડ ઉદ્યોગમાં 884 લાખનું અત્યાર સુધી ઉત્પાદન કર્યું છે બહેનોએ, અને 212 લાખની રોજી બહેનોને મળી છે. આ બહુ ખૂબ મોટી વાત કહેવાય. નાસ્તા પ્રવૃત્તિમાં વિવિધ પ્રકારના નાસ્તા બનાવી 44 લાખનું ઉત્પાદન કરી
21 લાખ જેટલી રોજી મેળવી છે અને કિશોરીઓ દ્વારા ગાર્મેન્ટ મેન્યુફેક્ચરમાં 525 લાખની કામગીરી કરી 130 લાખ જેટલી કમાણી કરી છે. ચેમ્બર ઓફ કોમર્સની બહેનો દ્વારા થતી બહેનો માટેની આ પ્રવૃત્તિને ખૂબ જ SGCCI બિરદાવે છે અને એમનું ટ્રસ્ટીઓનું સન્માન કર્યું છે અને તેમને ખૂબ જ નારી ગૌરવથી સન્માન કરે છે. તો હું જાગૃતિબેનને વિનંતી કરીશ કે તેઓ આ સંસ્થા વિશે, અમે તો થોડું કહ્યું છે પણ તમે તમારી શબ્દમાં કહેશો તો વધારે સારું રહેશે. પ્લીઝ વેલકમ. એક મિનિટ જાગૃતિબેન, આપણે બધા જે અહીંયા મહિલા અચીવર્સ છે તે એ લોકોને છેલ્લે સુધી બેસવા વિનંતી. આપણો એક ગ્રુપ ફોટોગ્રાફ થશે અમારી લેડીઝ વિંગની મેમ્બર સાથે, એટલે પ્લીઝ તમે જતા નહીં. અને હાઈટી પણ નીચે રાખેલી છે બધાએ, આપણે એને માન આપીને આપણે નીચે જવાનું છે અને સાથે બેસીને આપણે નાસ્તો કરશું. ડાયસ પર બેઠેલા મહાનુભાવો અને અહીં પધારે તેની મિત્રો, આની આગળ જ અમારી સંસ્થા વિશે આંકડાકીય માહિતી અને એ માહિતી તો આપ સૌએ જાણી. સૌથી પહેલાં તો મારે કહેવું કે આજે અમને જે અહીંયા સન્માન મળી રહ્યું છે તેના પ્રણેતા ડૉક્ટર લતાબેન દેસાઈ છે કે જેણે આ સશક્તિકરણનો કાર્યક્રમ કર્યો, પણ એમની નાદુરસ્ત તબિયતના હિસાબે એ આજે અહીં આવી નથી શક્યા, એટલે સૌથી પહેલાં એમને યાદ કરવા રહ્યા. સશક્તિકરણની વાતો તો આપણે ઘણી સાંભળીએ છીએ, પણ ભરૂચ જિલ્લો અને ભરૂચ જિલ્લામાં ઝઘડિયા તાલુકો, ઝઘડિયા તાલુકાનું ખૂબ ઇન્ટિરિયર ગામ ખારિયા, લગભગ ઝઘડિયાથી પણ 25 કિલોમીટર દૂર, અને ત્યાં ખારિયા ગામમાં અમારી જે આર્થિક પાપડ પ્રવૃત્તિ ચાલે છે, લગભગ 85% કુટુંબો એ પાપડ પ્રવૃત્તિ પર આધારિત રહે છે. એક સશક્તિકરણ કોને કહેવાય એ નાના દાખલો આપીશ તો તમને કદાચ એનો ખ્યાલ આવી જશે કે જેમ આજે આપણે અહીંયા સુરત જેવા શહેરમાં ભેગા થયા છે, તેમ આવું જ એક ફંક્શન લગભગ 3 વર્ષ પહેલાં બોમ્બે શહેરમાં હતું. અને લતાબેનનું ખાસ સશક્તિકરણ કેવી રીતે, કોઈ ચોપડાથી નહીં, કોઈ એવું મોટું મેડિટેશન કે લેક્ચર આપીને નહીં, પણ કેવું સશક્તિકરણ થવું જોઈએ, એટલે આ જ રીતે એક એવોર્ડનું ફંક્શન હતું. અને જેમ અમે આજે અમારા કમળાબેનને લઈને આવ્યા છે, તેમ અમારા પાપડના બેનને અમે ત્યાં લઈને ગયા અને સ્પીચ લતાબેને આપવાની હતી. એટલે લતાબેન એમની એઝ ઇટ ઇઝ, જે એમની ખાસ પર્સનાલિટી છે, એટલે એમણે કીધું કે હું કદાચ સ્પીચ આપીશ ને તો મારો ભાવ આવશે, પણ એના કરતાં મારી સાથે જે બેન આવ્યા છે એ વાત કરશે એટલે તમને બધાને ખરેખર ખબર પડશે. અમે બધા વિચારમાં પડ્યા કે અમારી સાથે કમળા જે બેન આવેલા હતા, તેજુબેન બિલકુલ અભણ, એકદમ ગામમાં જે ખારિયા ગામથી કોઈ દિવસ બહાર નીકળેલા નહીં, કદાચ આજે મારે પણ અહીંયા સ્પીચ આપવી પડે તો બે મિનિટ મારે વિચાર કરવો પડે કે હું શું તૈયારી કરીશ. અને આ બિલકુલ તૈયારી કર્યા વગર બેન લતાબેન કીધું કેવી રીતે બોલશે. એ બેન એકદમ અમારી સાથે લગભગ 23 વર્ષથી જોડાયેલા, 23થી કદાચ વધારે વર્ષથી જોડાયેલા, અને લતાબેન અને અમારા બધામાંથી જેણે જોયેલું બિલકુલ સંકોચ ડર વગર સ્ટેજ પર જઈને ઉભા રહ્યા અને લગભગ 200 થી 250 બોમ્બેની એકદમ સરસ મહિલાઓની વચ્ચે જઈને, અને એણે પોતાની પાપડ પ્રવૃત્તિ વિશે એક જ વાક્યમાં જેણે કહ્યું કે અમે આટલા 23 વર્ષ શારદા મહિલા વિકાસ સોસાયટીમાં આપણે પાપડ પેલી ગોળ ડીશ ઉપર વણીએ, એટલે એણે કીધું કે અમે ગોળ ડીશ ફેરવી અને આ ગોળ ડીશે અમને શહેર મોટા મોટા શહેરોમાં, એટલે કે જે અમે લોકો આજે બેનો જે પ્રોફિટ કરે છે કે અમે એમને હૈદરાબાદ અને મોટા મોટા એ લોકો બોમ્બેના શહેરમાં અને બધા બધા પ્રવાસ થઈ, હરદ્વાર ઋષિકેશ એ બધી જગ્યાએ પ્રવાસ થઈ જઈએ છીએ. એણે બહુ સરસ વાક્યમાં કીધું કે અમે આટલા દિવસ ઘરમાં બેસીને ડીશ ફેરવી અને આ ડીશે અમને બધા મોટા મોટા શહેરોમાં ફેરવ્યા. આ એનું જે વાક્ય હતું, એટલે અમારા જે લતાબેન છે એનું જે સશક્તિકરણ છે એ આ રીતે એમને સશક્તિ કરવાની જે છે, એટલે ખાસ મારે તો એ કહેવું કે ઝઘડિયામાં અમારી જે બહેનોની પ્રવૃત્તિ ચાલે છે, ગાર્મેન્ટની ચાલે છે, પાપડની ચાલે છે, અને એવી આવી ગામડાની બહેનો કે જે કોઈ દિવસ ગામડાની બહાર ન નીકળી હોય એવી બહેનો સાથે અમે કામ કરીએ છીએ. અત્યાર સુધી લગભગ અમે 500 થી 600 બહેનો સાથે આ સશક્તિકરણનું અને આર્થિક પગભર થવાનું કામ કર્યું છે. એમાં મોટે ભાગે 85 થી 90% બહેનો એવી છે કે કદાચ એ અંદરના ગામમાં વ્યસનને નહીં, વ્યસન કદાચ પુરુષ કંઈ કામ ન કરી શકતા હોય તો આ બહેનોને લીધે એમનું ઘર ચાલે છે, આખું એનું ઘર સંસાર બંને બધી જવાબદારીઓ આ બહેનો ઉપાડી રહી છે, એ કામ અમારે ત્યાં થઈ રહ્યું છે. એમાંથી ઘણી બહેનોએ પોતાનું આજે દીકરીઓના મેરેજ કર્યા છે, ઘર બનાવ્યું છે,
પોતે બેંકમાં જઈને ખાતા ખોલાવીને પોતાની જે કમાણી છે એના કેવી રીતે પાર્ટ પડીને ઉપયોગ કરવું આ બધું બહેનો કરતા શીખી છે અને અમને એમનો આનંદ છે કે કદાચ બીજી રીતે આગળ ન વધી હોય પણ બહેનો પોતાનું જે કુટુંબ ચલાવવાનું છે પોતે જે કામ કરવાનું છે આજે બધું કામ કરતા બહેનો સશક્ત થઈ છે. આ સશક્તિકરણની વાત કેવી રીતે થઈ તો ખાલી મારી કહું કે અમારા જે પ્રણેતા છે ડૉક્ટર અનિલભાઈ અને લતાબેન દેસાઈ આમ તો પરદેશમાં અમેરિકામાં હતા, બંને ડૉક્ટર છે, અમેરિકામાં દીકતી કમાણી હતી, પણ સ્વામી વિવેકાનંદના વિચારો અને એમનું જે મિત્ર વર્તુળ હતું એમાં થોડાક ચર્ચા થતાં એમણે નક્કી કર્યું કે આ વૈભવશાળી જીવન છોડીને ભારતમાં જઈને કંઈક એવું કામ કરવું છે કે જેનાથી આગળ વધી શકે, ગરીબોનું કંઈ કામ થઈ શકાય. એ વિચારથી પ્રેરાઈને એમણે પરદેશ છોડ્યું, અમેરિકાનો વૈભવશાળી દેશ છોડ્યો અને આમ તો પોતે વલસાડના એટલે કદાચ ધારા તો મોટા શહેરમાં પણ આવું કામ કરી શકત, પણ એમણે જ્યારે બધી અહીંયા આવીને બધી પરિસ્થિતિ જોઈ અને એમણે ખાસ ઝઘડિયા ભરૂચ જિલ્લો કે જે એમનાથી બિલકુલ અજાણ એ ભરૂચ જિલ્લામાં આવીને અને એ પણ ઝઘડિયાને એકદમ પછાત આટલા વર્ષ, આજે અમારી સંસ્થાને 37 વર્ષ પૂરા થાય છે, 37 વર્ષ પહેલાં અહીંયા એકદમ અંતરિયાળ ગામમાં આવીને એમણે પોતે મેડિકલ લાઈનના હતા એટલે એક નાની 20 બેડની હોસ્પિટલથી શરૂઆત કરી. આજે અમને સૌને કહેતા આનંદ થાય છે કે આજે એ જ હોસ્પિટલ વટવૃક્ષ બનીને લગભગ 200 બેડની હોસ્પિટલ બની છે અને કદાચ તમે હમણાં જ ડૉક્ટર રામીબેનની પ્રેરણા સાથે લઈને આપણે આ બધી બહેનો આજે ત્યાં વિઝિટ આવી ગઈ એટલે કદાચ ત્યાં મોલ જોયો હશે કે આજે ત્યાં કદાચ અમને હોસ્પિટલ જેમ વિસ્તરતી ગઈ છે તો હોસ્પિટલમાં લાઈન જગ્યા પણ અમને ઓછી પડે છે. આ બધાનું પરિણામ નિષ્કામ ભાવ, નિષ્કામ ભાવની સેવા અને એ જ રીતે અમારું કામ આગળ વધી રહ્યું છે. ખાસ મારે એ કહેવાનું કે વાત કરવા કરતાં કદાચ મારે અહીંયા એ જ વસ્તુ કેવી છે કે આમ તો અમારું ભરૂચ ખૂબ નજીક છે અહીંયાથી, જે આ બધી બહેનો આવીને વિઝિટ કરી એટલે કહેવા કરતાં આજે હું બહુ સૌને ખાસ એક આમંત્રણ આપું છું કે જ્યારે સમયની અનુકૂળતા હોય તો અમારી સંસ્થા જોવા એક વખત જરૂર પધારજો, એનાથી તમને વધારે ખ્યાલ આવશે. અને જે બહેનો આ અમારી કામ કરી રહી છે અત્યારે, આ જે બહેનો શારદા મહિલા વિકાસ સોસાયટી કામ કરી રહી છે એ માર્કેટિંગથી માંડીને આ બધું જે પ્રોડક્ટિવિટીનું કામ કરે છે બધી બહેનો પોતે કારોબાર ચલાવી રહી છે અને આપણને બધાને ખ્યાલ છે કે થોડુંક માર્કેટિંગમાં અત્યારે આ જે મોંઘવારીને બધું વધી રહ્યું છે એટલે અમને પણ જે પાપડ જેવી પ્રવૃત્તિ છે એમાં થોડી તકલીફ પડી રહી છે. તો ખાસ મારે બધાને ફરીથી એક વખત કહેવાનું કે આપ સૌ તમારી સમયની અનુકૂળતાએ અમીબેનનો સાથ લઈને, અમીબેન અમારા ટ્રસ્ટી છે એટલે એમનો સાથ લઈને એક વાર અમારી સંસ્થા જોવા ચોક્કસ પધારજો અને જે આવી અને અમને જે કાંઈ સહાય થાય આર્થિક રીતે નહીં પણ જે આ બહેનોને મદદ કરવા માટે, બહેનોને પગભર કરવા માટે અમને જે રીતની મદદની જરૂર પડે એ રીતે તમે ત્યાં આવશો તો તમને સંસ્થા વિશે ચોક્કસ ખ્યાલ આવશે. આજના બીજા સન્માનીય નારી રક્ષાબેન પટેલ કે જેમણે HIV જનજાગૃતિમાં ખૂબ જ મહત્વનો ફાળો ભજવ્યો છે અને સ્પેશિયલી જે HIV ગ્રસ્ત મહિલાઓ હોય તેમને પણ ખૂબ સરસ રીતે મેનેજ કરી છે અને લોકોને એ માટેની જાગૃતિ કેળવી છે, તો હું એ રક્ષાબેન પટેલને સ્ટેજ પર આમંત્રિત કરું છું. મંચ પર ઉપસ્થિત અમારા ખૂબ જ લાડી લેવા રૂપલબેન અને મહિલા વિંગના તમામ સભાસદો અને સભ્યો અને અહીંયા ઉપસ્થિત તમામ મહિલા રત્નો સૌને મારા ખૂબ ખૂબ નતમસ્તકથી તમને પ્રણામ. અને મિત્રો, મને આજે આ સન્માન મળવા બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે આમ તો જ્યારે અહીંયા છે કે હર સ્ટોરી એટલે કે મારી પોતાની એક સ્ટોરી મારે જ્યારે કહેવાની વાત મળી છે, એક તક મળી છે, પરંતુ અહીંયા મારા કરતાં મારા જેવા જે બીજા મહિલાઓ જે છે મારી સાથે એમના વિશે પણ મને કહેવાનું બહુ અત્યારે ઉમંગ જાગે છે. પહેલાં તો HIV એઇડ્સનું નામ આવે એટલે બધાના મગજમાં શું પ્રશ્ન આવે, એની સમાનાર્થી એની સામેનો શબ્દ શું આવે, એક ભય તો લાગે ને, બધાને લાગતો હશે. 1997માં આ ભય પહેલાં મેં ફેસ કર્યો હતો. મારો ખુદનો જ્યારે HIVનો રિપોર્ટ આવ્યો પોઝિટિવ ત્યારે મારે પહેલો જ શબ્દ એ સાંભળવો પડ્યો હતો કે હું 5 મહિના જીવવાની છું. એ શબ્દની સાથે મારા એ ગર્ભવતી મહિલા પણ હતી એટલે એ ફેસ એવો હતો કે મેં બહુ બધું ગુમાવ્યું. ફક્ત 6 મહિનાની અંદર મારા જીવનનો એટલો મોટો યુટર્ન આવ્યો કે મને એવું લાગ્યું કે બસ હવે જીવન અહીંયા પૂરું થઈ જવાનું છે. પરંતુ પેલું કે જ્યારે આપણે એક ઉદાસીનતા તરફ જતા હોઈએ ત્યારે દરેક આશાના કિરણ પ્રભુ આપણી સામે ઊભા કરી જ દેતા હોય છે
અને એવા ચમત્કાર રૂપે મારા ખુદના જે ડૉક્ટર છે ડૉક્ટર જીતનભાઈ પટેલ, એમણે મને કીધું કે તારું એચઆઈવી સાથેનું જીવન પણ તું જીવી શકે છે. પણ મારા હસબન્ડનું પણ રિપોર્ટ એચઆઈવી પોઝિટિવ હતો અને એમને એક મનમાં આશા હતી કે અમે કોઈ એવી ટ્રીટમેન્ટ કરાવી આ બીમારીની કે અમને સારું થઈ જાય. ત્યારે અમને ડૉક્ટરે બીજો પ્રશ્ન એવો પૂછ્યો કે તમારી પ્રોપર્ટી કેટલી છે, કારણ કે ત્યારે મિત્રો આ દવા સરકાર નહોતી આપતી, કારણ કે એ પોસિબલ જ નહોતું. કારણ કે એક વ્યક્તિનો દવાનો ખર્ચો 25,000 રૂપિયા 1997 હતો અને એ દવા અમારે બોમ્બેથી મંગાવવી પડે. તો આ પરિસ્થિતિમાં ફક્ત જીવનનો એક જ ધ્યેય બનાવવાનું અમે શરૂ કર્યું કે જે જીવન છે જેવું છે એને સ્વીકારીને આપણે આગળ જીવવાનું શરૂ કરવાનું છે. એ શરૂઆત જીવનની જ્યારે થઈ પણ મનમાં એક હંમેશા એક ભય જીવતો હતો કે ક્યારે મૃત્યુ આવશે, 5 મહિનાનું મૃત્યુ કેવું હશે, 5 મહિના પછીનું મૃત્યુ કેવું હશે. પણ જ્યારે મેં એક પહેલી બાળકીને જોઈ જે ખુદ એચઆઈવી પોઝિટિવ હતી ને 2 વર્ષની હતી, ત્યારે જીવ એક આમ કે હસકારો આવ્યો કે ચલો 2 વર્ષ તો જીવી લઈશું, હવે વાંધો નથી, 2 વર્ષમાં બહુ બધું કરી લઈશું. પરંતુ જ્યારે આપણે કંઈક કરવા માટે જ જન્મ હોય ને આપણી માટે કંઈક નવું જ ભગવાન કરવા માંગતો હોય ત્યારે ફક્ત 12 પાસ એવી હું વ્યક્તિ અને સામાન્ય પરિવારની એક સભ્ય અને મારા હસબન્ડ પણ કહીએ કે 8 ચોપડી પાસ છે અને એક સામાન્ય પરિવારમાં અમે જીવતા હતા, ત્યારે જ મને એક નવો દિશા મળી કે જો મને જીવવા માટે એક રાહ જીવવા માટે ડૉક્ટર આપી છે તો એટલીસ્ટ હું બીજું કંઈ નહીં કરું તો મારા જેવા બીજા એચઆઈવી પોઝિટિવ મિત્રોને બહેનોને કે બાળકોને એક જીવવાની રાહ ચીંધી શકીશ. મારામાં બીજી કોઈ સ્કિલ નથી પણ એટલીસ્ટ હું એમને તો એ તો કહી શકીશ કે એચઆઈવી સાથેનું જીવન કેવું હોઈ શકે. બસ આ જીવનનો મંત્ર બનાવ્યો. 2000માં અમે એક એચઆઈવી પોઝિટિવ લોકોની સંગઠન શરૂ કર્યું, એનું નામ છે ગુજરાત સ્ટેટ નેટવર્ક ઓફ પીપલ લિવિંગ વિથ એચઆઈવી. 7 લોકોથી અમે કામ શરૂ કર્યું હતું, સુરત શહેરથી શરૂ કર્યું હતું અને ત્યારે બહુ સ્ટ્રગલ હતી. પરંતુ રૂપલબેન ખાસ હું કહીશ કે અમે બહુ જ લકી છીએ કે સુરતમાં અમને જેટલો અમને કોર્પોરેશનનો સહયોગ મળ્યો છે એ બહુ જ બિરદાવાલાયક છે. 2004માં અમને જગ્યા આપી કોર્પોરેશને કે તમે અહીંયા બેસો, માર્ગદર્શન આપો. બીજી વસ્તુ કે આજે પૂરા ઇન્ડિયાની અંદર એચઆઈવી પોઝિટિવ લોકોના હોર્ડિંગ વર્લ્ડ એડ્સ ડે ઉપર સુરત શહેરમાં લગાડવામાં આવે છે કે હા અમે એચઆઈવી પોઝિટિવ છીએ. અને આ દાખલો એક સક્ષમતા તરફનો એક પગલું છે. અને આજે 2000ની સાલથી જ્યારે અમે ખુલીને આવ્યા એવા ફક્ત 2 જ વ્યક્તિ હતા સુરતમાં, પરંતુ સક્ષમતાનું એક સૌથી મોટું ઉદાહરણ એ છે કે આજે સમગ્ર ગુજરાતમાં અત્યારે 22 જિલ્લામાં આ સંગઠનના બ્રાન્ચ છે. દરેક જિલ્લામાં 2 થી 5 લોકો ખુલીને બહાર આવે છે અને સમાજમાં એક જનજાગૃતિનું કામ કરે છે કે અમે એચઆઈવી પોઝિટિવ છીએ. મેં બહુ ગુમાવ્યું પરંતુ મને એ ગુમાવવા કરતાં મને શું પ્રાપ્ત થયું છે એનો મને બહુ આનંદ છે. કદાચ હું માતા બની હોત તે એક બાળકની બહેની હોત, પણ આજે એક એવા મારા ઘણા મિત્રોને મેં ગુમાવ્યા કે જે એચઆઈવી પોઝિટિવ હતા, એમનું ડેથ થઈ ગયું. પરંતુ આજે એમના બાળકો જે ઓર્ફન અનાથ થઈ ગયા અને જે એચઆઈવી પોઝિટિવ છે એવા દીકરા અને દીકરી, અમારે 98 દીકરા દીકરીઓ છે કે જેને અમે એક શેલ્ટર કરતાં એક ઘર પૂરું પાડીએ છીએ. અમે એમના મા બાપ બનીને એમની માટે જેટલો પણ પ્રયત્ન કરી શકીએ એટલો ઓછો છે. અને અહીંયા પાછું બીજું એક અમે લકી છીએ કે સ્ટેન્ડિંગ કમિટી જે છે CWC ની, એમાં રૂપલબેન જેવા, જગદીશભાઈ ડોક્ટર જેવા એક બહુ જ સંવેદનશીલ લોકો છે અમારી સાથે, કે કોઈ પણ તકલીફ પડે ઇમિડિયેટ અમારી સાથે હાથ ખભે ખભા મિલાવીને ઉભા હોય કે આનું સમાધાન શું હોઈ શકે. કારણ કે એચઆઈવી એક કોમ્પ્લેક્સ ઇશ્યુ છે, ફક્ત આરોગ્યનો ઇશ્યુ નથી, સામાજિક માનસિક આર્થિક બધી રીતે વ્યક્તિ ભાંગી પડે છે. અને આજે સંસ્થા દ્વારા, સંગઠન દ્વારા સમગ્ર ગુજરાતમાં સરકારશ્રીની સાથે ભાગીદારીથી અમે 65,000 એચઆઈવી પોઝિટિવ પરિવારોને અમે એને માન સન્માન અને પોતે જીવન જીવતા શીખે એની માટે સતત પ્રયત્નશીલ છીએ. અને અંતમાં હું એટલું જ કહીશ કે આ જર્ની ગુજરાતથી જે શરૂ થઈ છે સમગ્ર ભારતમાં છે, 33 રાજ્યોમાં કામ કરી રહી છે. અને મિત્રો, એક જ વસ્તુ મારામાં મને હંમેશા ઇન્સ્પાયર કરે છે, કેટલું જીવ્યા એ મહત્વનું નથી, કેવું જીવ્યા એ મહત્વનું છે. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ. આના માટે એક વાત કરીશ, કારણ કે જ્યારે એચઆઈવીની સ્થાપના થઈ એટલે જ્યારે આપણે સેન્ટર આપવામાં આવ્યું ને ત્યાંના બાળકોને જ્યારે સ્કૂલમાં મૂકવામાં આવ્યા ને, ત્યારે જ્યારે એ બાળકો સ્કૂલે જતા હતા ને ત્યારે આજુબાજુવાળાના ગામડાના બધા જ બાળકો ઘરે બેસી ગયા,
ત્યારે અમે ખૂબ લડ્યા અને અમે એમ કીધું અમારા આ બાળકો આવશે તમારે આવવાની નહીં આવશો ચાલશે નગર પાટલી શિક્ષણ સંસ્થા ખૂબ સામનો કર્યો છે અને આજે અહીંયા આગળ પહોંચી છે. એ જે નાની દીકરીઓ 5 વર્ષથી લઈને 16 વર્ષની દીકરીઓની કોઈ દિવસ તમે જેમ બેને કીધું જોવો ને તો તમને ખબર પડે 16 વર્ષ પછી એનું શું. ત્યારે અમે સરકારને કીધું કે 16 વર્ષ પછી એનું પુનઃસ્થાપન નહીં થાય તો શું થાય, ક્યાં જાય દીકરી. એવી પણ દીકરીઓ હોય છે, હમણાં જ 2 દીકરીઓનું પૂર્ણ લગ્ન કરી અને એને સ્થાપના એટલે એમને કેમ કે એને લગ્ન કરવામાં આવ્યા ત્યારે અમે 2 દીકરીઓની ખૂબ ચિંતા કરી, ખૂબ મિટિંગો કરી અને આજે 2 દીકરીઓ પણ પોતાના ઘરે સુખી છે. એટલે એવું નથી કે એચઆઈવી એસ વાળી દીકરીઓના લગ્ન નથી થતા, પણ કોઈ દિવસ તમે એને જુઓ ને તો તમે એનેથી પીછેહટ નહીં કરતા, એમની સાથે રહેજો. અને અહીંયા જયારે આટલા બધા ડિગ્નિટી બેઠા છે ત્યારે એમને તમે એકવાર જઈને મળજો ને, ખાલી હાથ જ ફેરવજો, એટલી જ મારી તમને બધાને વિનંતી છે. સાચી વાત છે એકદમ જ. હવે નેક્સ્ટ આપણા અચીવર્સ છે અશ્મિતાબેન ચાવલા. શી ઇઝ અ ઓનર ઓફ ફ્લો ફેશન, શી ઇઝ અ મેન્યુફેક્ચર ઓફ લેડીઝ ગાર્મેન્ટ. શી કન્સલ્ટિંગ ટુ અ ટેક્સટાઇલ કંપની, ઓલ્સો ડિઝાઇન અ કેટલોગ એન્ડ ગાર્મેન્ટ. શી ઓલ્સો ઇન અ ફૂડ કેટરિંગ બિઝનેસ. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ શી ગિવન એમ્પ્લોયમેન્ટ ટુ ઓલમોસ્ટ 400 વુમન એન્ડ ઇનેબલ્ડ વુમન ટુ સ્ટાર્ટ વિથ ધર ઓન બિઝનેસ. ચેમ્બર ઓફ કોમર્સે એમને નવાજેલા છે, આપણે એમની સ્ટોરી એમના જોડે સાંભળીએ. થેન્ક યુ સ્વાતિબેન, બટ 5 મિનિટ મેં બોલના આપની પૂરી સ્ટોરી ઇટ્સ વેરી લેકિન મેં સ્વાતિબેન સે બાત હુઈ, ઉન્હોને બોલા યહી તો ટાસ્ક હૈ જો લેડી કર સકતી હૈ, ડિફિકલ્ટ કામ હી તો વુમન્સ કે લિયે બને હૈ. મેરા નામ અસ્મિતા હૈ ઓર મેરી એક પ્યારી સી ડોટર હૈ મનીષા. મેરા એક બેટા હૈ ડેશિંગ અનિરુદ્ધ. મેરે ઘર મેં 8 સાલ સે મેરે સાથે એક ઓર બેટી રહેતી હૈ જો મેરે લિયે ફૂડ બનાતી હૈ, ખાના બનાતી હૈ સોનુ. ઓર મેરે ઘર મેં ફીમેલ ડોગ હી હૈ એન્જલ. હમ લોગ સાથ મેં રહેતે હૈ ઓર મેરા બિઝનેસ ટેક્સટાઇલ માર્કેટ મેં હૈ, ગાર્મેન્ટ લેડીઝ ગાર્મેન્ટ કા બિઝનેસ મેં કરતી હું. મેને ઇસકી શરૂઆત 2012 મેં કી થી, તબ મેરે પાસ કુછ નહીં થા. આઈ એમ સ્ટેન્ડિંગ ઇન વેસ્ટ ટુ, મેરે પાસ કુછ નહીં થા, મેં વહાં ખાલી ખડી થી કે અભી મેં ક્યા કરું. બસ એક પેશન થા, એક જઝ્બા થા કે કુછ તો કરના હૈ. તો વહાં સે મેને છોટા સા બિઝનેસ કુર્તીઝ કા સ્ટાર્ટ કિયા. ટ્રેડિંગ કરતી થી તબ મેં કુર્તીઝ લા કર બેચતી થી. વો બિઝનેસ મેને સ્ટાર્ટ કિયા વેસુ મેં, છોટા સા ઘર પે કામ કરતી થી. ઉસકે બાદ મેરે સાથ લેડીઝ બહુ સારી મહિલાએ જુડને લગી કે અસ્મિતા જૈસે તુને સ્ટાર્ટ કિયા હમે ભી સ્ટાર્ટ કરના હૈ. સબકે ઘર મેં સુનતી થી કુછ પ્રોબ્લમ્સ હૈ. ઉસકે બાદ 6 મહિને બાદ મેને અપના કાફી બિઝનેસ મેરા ગ્રો કરા થા, તો મુજે 2013 ફેબ્રુઆરી મેં થોટ આયા કે મેં ઇસકો હોલસેલ મેં લેકર જાતી હું. દેન આઈ મેને ઉસકો હોલસેલ બિઝનેસ બનાયા ઓર અપને સાથ કમ સે કમ 50 લેડીઝ કો ઓર જોડ દિયા. તો વો 50 લેડીઝ મેરે સાથ કામ કરને લગી ઓર હમ તબ માલ લા કર સેલ કરતે થે, મેં બનાતી નહીં થી, મેન્યુફેક્ચરિંગ નહીં કરતી થી. ઉસકે બાદ 2013 મેં મેરા એક લેફ્ટ પાઉં ડેમેજ હો ગયા, ક્યોંકિ ઘર કા કામ વગેરા સબ કરતી થી તો લાઈફ લેફ્ટ પાઉં મેં ઇન્જરી હો ગઈ, જિસસે મેં વ્હીલ ચેર પર આ ગઈ. ડોક્ટર્સ ને બોલા કે આપ કભી ચલ નહીં પાઓગે. તો વો પેશન મુજે વો પેશન થા મેરા કે મેને ડોક્ટર કો બોલા નહીં એસા તો નહીં હોગા, ક્યોંકિ મેરે સે બહોત સારી મહિલાઓ કે ઘર ચલતે હૈ, બહોત સારી મહિલાએ જુડી હુઈ હૈ ઓર બહોત સારી મહિલાઓ કે લિયે મુજે કુછ કરના હૈ, સિર્ફ ઇન 50 કે લિયે નહીં, કમ સે કમ 50,000 કે લિયે. તો વો વિલ પાવર ને મુજે જગાયા, મેડિટેશન કિયા ઓર કાફી લોગો સે ઇન્સપાયરિંગ સ્ટોરીઝ પઢી મેને. તો ઉસસે મેરા 6 મંથ્સ મેં મેરા પાઉં ઠીક હુઆ. ઉસકે બાદ મેને લોન ટેનિસ સબ મેં ખેલના સ્ટાર્ટ કિયા. દેન ઉસકે બાદ મુજે મેરા સપના થા મુજે ટેક્સટાઇલ માર્કેટ મેં આના હૈ, તો મેં ટેક્સટાઇલ માર્કેટ મેં આઈ. ટેક્સટાઇલ